नमस्कार दर्शक मित्रों, जेट न्यूज में आपनो स्वागत छे। विगतवार समाचारों जोता पहला एक नजर आजना मुख्य समाचारों पर। वंकास गामे तलासरीनी 10 वर्षीय विद्यार्थिनी पर दुष्कर्म आचरीने तेनी हत्या करना नराधम पकड़ायो। धोलाईना दरिया कांठे चलता खनन में लीज धारके बाहरथी वाहनों लावता स्थानिकोए नोंधाव्यो विरोध। वापी यूएल ब्रिज नजीक 12.66 लाख नो दारू भरेल टेम्पा साथे ड्राइवर की धरपकड़, 3 वांटेड जाहिर। अतुल हाईवे पर एक साथ 4 वाहनों वच्चे सर्जायो अकस्मात, तमाम वाहन चालकों नो आबाद बचाव। हवे समाचारो जोईए विगतवार। तलासरीनी 10 वर्षीय मासूम विद्यार्थिनीने बाइक पर बेसाड़ी जई दुष्कर्म आचर्या बाद तेनी हत्या करी नाखनार नराधमनी पोलीसे धरपकड़ करी कार्यवाही हाथ धरी छे। दक्षिण गुजरातना छेवाड़ाना उमरगाम तालुकाने अड़ीने आवेल महाराष्ट्र राज्यना तलासरी गामे 10 वर्षनी बाळकी 1 मार्चे शाळाए गया बाद मोड़े सुधी परत न फरता तेना वालीओए बाळकी गुम थयानी तलासरी पोलीस मथके फरियाद नोंधावी हती। पोलीस ने प्राथमिक तपास दरमियान जाणवा मळ्युं हतुं के बाळकीना वाली साथे एक व्यक्तिनो नाणाकीय व्यवहारने लईने अणबनाव बन्यो हतो, जेनी अदावतमां अपहरणनी शंकाने लई तपास आगळ धपावता आजूबाजूना सीसीटीवी फूटेज चेक करता विद्यार्थिनीने कोई ईसम पोतानी बाइक उपर बेसाडीने लई जतो होवानुं देखायुं हतुं। तो पोलीस तपास दरमियान एक 45 वर्षीय रमेश दुबळा नामनो आ व्यक्ति होवानुं जाणवा मळ्युं हतुं। पोलीसे तेने तरत ज सकंजामां लई सघन पूछपरछ करता तेणे पोतानो गुनो कबूल कर्यो हतो अने जणाव्युं के तेणे अपहरण करेली विद्यार्थिनी साथे बळात्कार कर्या बाद तेणीनी हत्या करीने लाशने उमरगाम तालुकाना संजण पंथकना वंकास गाम वन विभागनी जमीनमां फेंकी दीधी हती। उमरगाम पोलीसनी मददथी महाराष्ट्र पोलीसे बाळकीनी लाशनो कब्जो लीधो हतो। पोलीसे आरोपी सामे अपहरण, बळात्कार, पोक्सो अने हत्यानो गुनो नोंधी आगळनी कार्यवाही हाथ धरी हती। बॉर्डर पर आवेला गाममांथी अपहरण करीने लाशने संजाण मार्ग पर वंकास गामे वन विभागना जंगलमां फेंकी हती। महाराष्ट्रना तलासरी अने धारणू पोलीसे आरोपीने पकड़वा तलासरी जिल्लाना पोलीस अधीक्षक बाळासाहेब पाटीलना मार्गदर्शनमां अलग अलग 4 टीम बनावी हती। आ टीमे 24 कलाकमां आरोपीने झड़पी पाड़ी बाळकीना अपहरण, बळात्कार अने हत्यानो गुनो उकेलवामां सफळ रही हती, जेमां उमरगाम पोलीसनी पण मदद लीधी हती। आ केसनी वधु तपास धारणू पोलीस मथकना अजय वसावा करी रह्या छे। ધોલાઈ દરિયા કાંઠે ચાલતા રેતી ખનનમાં લીઝ ધારકો બહારથી મોટા વાહનો લાવીને રેતી ભરવાનું ચાલુ કરતા આ અંગે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો। વલસાડ અને નવસારીના બિલ્લીમોરા તાલુકાની હદમાં ચાલી રહેલી રેતીની લીઝમાં બહારથી ભારે વાહનો લાવવામાં આવતા સ્થાનિક લોકોએ વાહનો રોકી વિરોધ નોંધાવ્યો હતો। વાહનો રોકવામાં આવતા ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા। ત્યારબાદ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો। લીઝ ધારક ભાજપના નેતાનું નામ લઈ ધમકાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે। વલસાડ અને નવસારીના બિલ્લીમોરા તાલુકામાં દરિયા કિનારે ચાલતા રેતી ખનનમાં સ્થાનિક ગામના લોકો પોતાના વાહનો ચલાવી રોજગારી મેળવતા રહ્યા છે, પરંતુ હાલ લીઝ ધારક દ્વારા બહારથી મોટા વાહનો લાવતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે। સ્થાનિક લોકોએ આક્ષેપ કરતા કહ્યું કે રેતી વાહનમાં ભારે વાહનો ચલાવવામાં આવતા ગામના રસ્તાઓને ભારે નુકસાન પહોંચતું હોવાની પણ ગામ લોકોએ રજૂઆત કરી છે। આજે ગામ લોકોએ ભારે વાહનો રોકીને વિરોધ નોંધાવ્યો હતો। આ સમયે લીઝ ધારક અને ગ્રામજનો વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા। ગ્રામજનોએ આક્ષેપ કરતા કહ્યું કે જેમના દ્વારા રેતીનું ખનન અને વહન કરવામાં આવી રહ્યું છે તે ભાજપના નેતાનું નામ લઈ દાટી મારતા રહે છે। ઘર નાના નાના ટ્રકવાળા છે, અમારી રોજીરોટી એ ટ્રક પર જ ચાલે છે, જે ત્યાંથી ભરીએ છીએ, ધોલાઈથી, પોંસરીથી, બધી જગ્યાથી જે રોયલ્ટી કાયદેસર હોય ત્યાંથી અમે ભરીએ છીએ। ઉર્વશીબેન નામ છે એ અમને પાટીલ એમ કહે છે કે અમારા વિસ્તારમાંથી ભરો, ઓલરેડી ક્રિસ્ટોર પ્રોજેક્ટનો વિસ્તાર રદ થઈ ગયો છે, એ અમને જબરદસ્તી પાટીલ સાહેબનું નામ લઈને ધમકાઈને અમને એમ કહે છે કે તમે ત્યાં ભરવા આવો, ત્યાં પછાડી અમને ભરો, એટલે આજે અમારા નાના પર દબાણ આવે છે એ લોકોનું, એમ કહે છે કે અમને કોઈ બી હિસાબે ભરો, પકડાઈ જાય તેની જવાબદારી એ લોકો લેતા નથી। આજે અમે નાના માણસ ગાડી પકડાય છે, 15 ગામોના માણસ છે, નજીક નહીં ટ્રકવાળા છે, નાની ગાડીવાળા, એ લોકો એમ જ કહે કે હવે અમે આપણે શું કરીશું, એ લોકો કોઈ મને બધી રીતે ધમકી આપે છે કે તમે ગાડી પકડો, ગાડી ભરો, પકડાઈ જાય તો અમારી જવાબ પણ તમારે ભરવી જ પડશે, હવે અમે નાના માણસ ક્યાં જઈએ, એ લોકો અમે નહીં માહિને એટલે હાઈવે બોલાવી બોમ્બેથી, અમારો ધંધો છીનવી લીધો, એ લોકોએ હાઈવે બોલાવી ને મગજ મારી કરી એ લોકો હાઈવે ભરાવી, ઓલરેડી એ જગ્યા એ લોકોની નથી તો બી એ લોકોએ ત્યાંની બીજી જગ્યાની રોયલ્ટી લાવીને ત્યાંથી રેતી ભરાવી, એ લોકોએ અમે ત્યાં રોકી તો અમારે મગજમારી કરી, અમે પછી સ્થાનિક લોકો ભેગા થઈને એ હાઈવે ઊભી રાખી ને આજે અમારા પર ગમે તેમ બોલીને કેસ કરવાની વાત કરે છે, તો અમારે અમારે ગુજરાન કેવી રીતે ચલાવવાનું, રોજ અમારે મગજમારી કરે છે,
વર્ષથી મગજમારી કરે છે, કિશોર પ્રોજેક્ટ બંધ છે તો બી એની ખબર, દાદાગીરી કરીને એ લોકો પાટીલ સાહેબનું નામ લઈને દાદાગીરી કરીને મેં આમ છે, મેં એમની સગાવારી છું, હું એમની વેવન છું, એવી રીતે અમને કહીને મગજમારી કરે છે ને અમને હેરાન કરે છે. એ લોકો સી આર પાટીલની વેવન છે એમ કહે છે, એટલે ઉપરના બધા કાયદા બરાબર બતાવવા કરે મને ને ગાડીના હપ્તા બી અમારાથી ભરાતા નથી ને એ બોમ્બેની અગાડી બી છે ને આવ્યા જવા દીધી, ચાલો કંઈની ભૂલ થઈ ગઈ, પાછી એ લોકો ઘડી ઘડી અમારે 10-15 ગામના અમે બધા જોડાયેલા છે, ઓછાથી 3,000-4,000 માણસ એનામાં જોડાઈ જાય છે, રોજી રોટી બધી એ લોકો છીનતા છેવડે, ગાડીના હપ્તા બી નથી ભરાતા, અમે કરીએ શું સાહેબ? આવડે હાઈવે ત્યાંથી એને પોલીસવાળા કે ડુંગળીથી અરજી આપીને મોકલાવી દીધા, ત્યાંથી અમારા માણસો ધરીને મૂક્યા, ત્યાં અમે ભેગા થઈને અટકાવી હાઈવા, ને અમે કોઈને ડ્રાઈવરને માર્યા નથી, કંઈ નથી માર્યા, તો હું થાતે એ લોકોના ડ્રાઈવર બી સલામત છે ને, ખોટતા એ લોકો FIR કરતા છે હવે. આ કિશોર પ્રોજેક્ટમાં છે ને એનો કંઈ પ્રોજેક્ટ છે નથી, એનું નામનું કંઈ છે જ નથી, એ તો મોટા મોટા સાહેબની કહે છે, એ કિશોર પ્રોજેક્ટનું બી લેટર છે, એનું રદ થઈ ગયેલું છે બધું સાહેબ, ને અનલીગલી એ લોકો ચલાવવા માંગે ને ખોટા ઊંચા ઊંચા ધમકી આપે છે અમારે. વાપી UPL બ્રિજ નજીક એક ટેમ્પોમાં પુઠ્ઠાની આડમાં લઈ જવાતો વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો પોલીસે ઝડપી લઈ ચાલકની ધરપકડ કરીને કુલ 17,74,000 નો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ પોલીસને મળેલ બાતમીના આધારે વાપી હાઈવે પર વોચ દરમિયાન બાતમીવાળાઓ દારૂ ભરેલ ટેમ્પોની અંદર તલાશી લેતા પુઠ્ઠાની આડમાં દારૂ બિયરના બોટલ બોક્સ નંબર 304 મળી આવતા પોલીસે તમામ દારૂનો મુદ્દામાલ કબજે કરી ચાલકની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગત મુજબ વલસાડ પોલીસની ટીમ વાપી હાઈવે પર બાતમી આધારે વોચમાં ઊભી હતી, જે દરમિયાન એક ટેમ્પો નંબર DD01C9021ને અટકાવી તપાસ કરવામાં આવતા અંદર પુઠ્ઠાની આડમાં દારૂ બિયરના બોટલ બોક્સ 304 મળી આવ્યા હતા. આરોપી સાહેબ આલમ મોહમ્મદ કુરેશી ઉંમર વર્ષ 21 રહે પ્રતાપગઢની ધરપકડ કરી જથ્થો ભરાવી આપનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઝડપાયેલ આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવતા 2 દિવસ અગાઉ બટાકા ભરીને ભિવંડી મહારાષ્ટ્ર ખાતે ભાડા માટે રોકાયેલ હતો, જે દરમિયાન એક કિસમે પુઠ્ઠાની આડમાં દારૂ બિયરની બોટલનો જથ્થો ભરી આપી સાથે બિલ પણ આપ્યા હતા, અને જો પોલીસ પકડે તો આ ટેમ્પોમાં લેબ મટીરિયલનો સામાન હોવાનું કહેવાનું જણાવ્યું હતું. જે અંગેની જાણ થતાં જ પોલીસે આ મામલે સંડોવાયેલ આરોપીની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ પોલીસે 17,74,000 નો મુદ્દામાલ કબજે કરી ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના અતુલ નેશનલ હાઈવે નંબર 48 પર એક સાથે 4 જેટલા વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જો કે સદનસીબે આ બનાવમાં જાનહાનિ ટળી હતી. આજરોજ વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર અતુલ નજીક નેશનલ હાઈવે રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું, જેને લઈને નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જે દરમિયાન અતુલ ઓવરબ્રિજ ઉપર ટેન્કર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેન્કર ચાલકે આગળ ટ્રાફિકમાં ઉભેલી કારને અડફેટે લીધી હતી, જે બાદ એ કાર અન્ય કારને અડફેટે લીધા બાદ તમામ વાહનો આગળ ઉભેલા આઈસર ટેમ્પામાં અથડાયા હતા. આ અકસ્માતમાં તમામ વાહન ચાલકોનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી કન્ટેનર ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. આ અકસ્માતમાં બંને કારનો કચ્છરઘાણ નીકળી ગયો હતો. હવેલીના ખાનવેલ વિસ્તારમાં વન વિભાગે વન્યજીવ સપ્તાહની ઉજવણી કરી વન્યજીવોની જાળવણી અને સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. સેલવાસના ખાનવેલમાં જંગલ ખાતાએ ખાનવેલ રેસ્ટ હાઉસમાં આજે વન્યજીવન દિવસની ઉજવણી કરી હતી. જંગલ ખાતાના અધિકારીઓ વન્યજીવોના સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. વન્યજીવો અને માનવ એકબીજા પર આશ્રિત છે તેવું આહ્વાન કર્યું હતું. પર્યાવરણ સાથે વન્યજીવોની જાળવણી જરૂરી છે અને પર્યાવરણનું જતન કરવા જેવી વાતો લોકોને સમજાવવામાં આવી હતી. વન્યજીવન સંરક્ષણથી સંબંધિત જોગવાઈઓ પણ બતાવવામાં આવી હતી. વાઇલ્ડ લાઇફ DCF થોમસ વર્ગીસ, ACF વિજય પટેલ, RFO ધવલ ગાવિત, RFO મનુભાઈ જાવડિયા, RFO બાલુભાઈ રોહિત સહિત જંગલ ખાતાના સ્ટાફ, ખાનવેલ સરપંચ મારિયાભાઈ, ખેરડી સરપંચ યશવંતભાઈ, રૂદાના સરપંચશ્રી, નાગરિકો, પ્રેસ મીડિયાના કર્મીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. क्योंकि ये लोकल जो गवर्नमेंट है, लोकल गवर्नमेंट की जो बोरी DCF थॉमस सर,
अने जंगल बचावा माटे आपणे जंगल नी अंदर ये साइट्स कन्वेंशन जो 1973 में हुआ था उसके 50 साल आज पूरा हो रहा है, और 2013 में 3 मार्च को वर्ल्ड वाइल्ड लाइफ डे मनाने के लिए निश्चित किया गया था। इसका मनाने का उद्देश्य इस साल का यह है कि हम जो है दूसरे जो लोगों के साथ में पार्टनरशिप के साथ हम लोग एक कंजर्वेशन एफर्ट्स को और आगे बढ़ाएं ताकि वाइल्ड लाइफ जो हमारे जंगल के हैं उसको बचा सकें। और ये गाँव के लोग, यहाँ के जो PRIs हैं, लोकल जो गवर्नमेंट्स हैं, उनके योगदान के बिना ये वाइल्ड लाइफ बचाना बड़ा मुश्किल है। इसलिए आज के दिन हमने यहाँ के नियर बाई जितने भी ग्राम पंचायत के सरपंच हैं और उसके जो मेंबर्स हैं उनको बुलाए थे, और लोगों के साथ मिलकर हम लोगों ने डिसाइड किया कि हमारे आसपास के जो जंगल हैं यहाँ के वाइल्ड लाइफ को हम लोग बचाएंगे। उसको कैसे बचाना चाहिए और इससे हमें क्या फ़ायदा होता है, इसके बाद हम लोगों ने डिस्कस किया है। और आने वाले दिनों में ये जो हमारे यहाँ की जो सेंचुरी है DNH वाइल्ड लाइफ सेंचुरी, दादरा नगर हवेली वाइल्ड लाइफ सेंचुरी, जो 92 स्क्वायर किलोमीटर का है, इसको पूरी तरह से बचाने के लिए हम लोग गांव वाले के साथ मिलकर मेहनत करेंगे। दमण थी एसी भरेलू कंटेनर चालक ने आंख ऊपर समय थी लाइट आता चालके काबू गुमावता कंटेनर डिवाइडर ऊपर चढ़ी जाता सर्विस रोड बंद थई गयो हतो। दमणथी કન્ટેનરમાં એસીનો જથ્થો ભરીને સુરત જઈ રહેલ કન્ટેનર ચાલકની આંખ ઉપર સામેથી લાઇટ આવતા અંજાઈ જતા કન્ટેનર ચાલકે કાબૂ ગુમાવતા કન્ટેનર ડિવાઇડર ઉપર ચડી જતા હાઈવે સર્વિસ રોડ બંધ થઈ ગયો હતો। ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસની ટીમ દોડી જઈ ક્રેનની મદદથી કન્ટેનરને હટાવી ટ્રાફિક ખુલ્લો મૂક્યો હતો। દમણથી કન્ટેનર નંબર GJ01HT0892 દમણથી એસીનો જથ્થો ભરીને અમદાવાદ ખાતે જઈ રહ્યો હતો, જે દરમિયાન વલસાડ નજીકના નેશનલ હાઈવે નંબર 48 પર ફર્સ્ટ ગેટ અતુલ ઓવરબ્રિજ નજીક આવતા ચાલકને સામેથી આવતી ગાડીની લાઇટ આંખ પર પડતા સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા સર્વિસ રોડ ઉપર આવેલ ડિવાઈડર પર કન્ટેનર ચડાવી દેતા અતુલ ફર્સ્ટ ગેટ પાસે સર્વિસ રોડ ઉપર જતા રસ્તા પર વાહનોની અવરજવર બંધ થઈ ગઈ હતી। સમગ્ર ઘટનાની જાણ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક તપાસ કરી નજીકથી ક્રેન બોલાવી કન્ટેનર સાઈડે કરી ટ્રાફિક સમસ્યા હળવી કરી હતી। આ ઘટનામાં કન્ટેનર ચાલકને કોઈ ઈજા પહોંચી ન હતી। અંબેટી ખાતે શાળાના બાળકો માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી। જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત અંબેટીની પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન ચંદુભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો। આચાર્ય કેતુલબેને સ્વાગત પ્રવચન કરી સૌને સંબોધી કાર્યક્રમની રૂપરેખા આપી હતી। કાર્યક્રમમાં શાળામાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અવનવી વિવિધ કૃતિઓ રજૂ કરી હતી। યોજાયેલ આ કાર્યક્રમમાં શાળાના દરેક બાળકોએ ખૂબ આનંદ ઉત્સાહથી ભાગ લઈ શાળાના પ્રાંગણને ગીત સંગીત અને નૃત્ય સભર વાતાવરણથી રંગીન બનાવ્યું હતું। વર્ષ દરમિયાન પ્રાથમિક શાળાઓમાં કાર્યરત બહેનોની પ્રેમથી સમર્પિત કામગીરી આ કાર્યક્રમના આયોજનમાં ત્રાદશ્ય થતી હતી। વાલીઓએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું। અંબેટીની પ્રાથમિક શાળામાં કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરાયેલ આદિવાસી અને મરાઠી ગીત મનોરંજન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું। સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીની ખુશી દીક્ષિતા અને તરુણિકા બહેન દ્વારા કરવામાં આવ્યું હતું। રંગલા રંગલી તરીકે પણ ખૂબ જ સરસ। જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર। વંકાસ ગામે તલાસરીની 10 વર્ષીય વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરીને તેની હત્યા કરનાર નરાધમ પકડાયો। ધોલાઈના દરિયાકાંઠે ચાલતા ખનનમાં લીઝ ધારકે બહારથી વાહનો લાવતા સ્થાનિકોએ નોંધાવ્યો વિરોધ। વાપી યુએલ બ્રિજ નજીક 12.66 લાખનો દારૂ ભરેલ ટેમ્પા સાથે ડ્રાઈવરની ધરપકડ, 3 વોન્ટેડ જાહેર। અતુલ હાઈવે પર 1 સાથે 4 વાહનો વચ્ચે સર્જાયો અકસ્માત, તમામ વાહન ચાલકોનો આબાદ બચાવ। સમાચારોમાં આજે બસ આટલું જ। વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ। ત્યાં સુધી મને રજા આપશો, નમસ્કાર।